હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 16મી માર્ચના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જાઓ અને સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક છાટબાર. આ પ્રકારના ઓફિશિયલ લોગો વાળી તમને આપણી એપ્લિકેશન મળી જશે, અથવા ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને આપણી એન્ડ્રોઈડ એપની લિંક આપેલી છે, તો ત્યાંથી પણ તમે ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં જઈ ડાઉનલોડ કરી શકો છો. સૌથી પહેલો જે કોર્સ આપણે પબ્લિશ કરેલો છે ડેઇલી કરંટ અફેર અને જનરલ નોલેજનો છે. 599 રૂપિયા પ્રાઇસ છે. 18 માર્ચ સુધી આ પ્રાઇસ વેલિડ છે. ગણતરીના 2-4 દિવસો છે બાકી છે, અને 18 તારીખ પછી છે આ પ્રાઇસ છે 999 રૂપિયા થઈ જશે. તો અત્યારે આ ઓફર અંતર્ગત ખરીદશો તમે 18 તારીખ પહેલા, તો તમને જેટલા પણ વિષયો લખેલા છે એ પણ તમને ફ્રી ઓફ કોસ્ટ મળી જશે. અને અત્યારે કોર્સ રનિંગ છે, બરાબર. આવનારા 6 મહિનાની અંદર આ તમામ વિષય પૂરા કરાવી આપવામાં આવશે. બંધારણ ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે, ગુજરાતી કમ્પ્લીટ થવા ઉપર છે, અને કમ્પ્યુટર પણ અત્યારે કમ્પ્લીટ થવા ઉપર છે. તો માત્ર ગણતરીના દિવસોની અંદર છે આ 3 વિષય તો પૂરા થઈ જ ગયા છે, એમ સમજી લેજો. અને બાકીના વિષય પણ આપણે ધીમે કરીને પૂરા કરાવી લેશું. તો આ રીતે અત્યારે 3 સબ્જેક્ટ તો પૂરા થઈ ગયા છે. હવે ધીમે ધીમે જેમ જેમ વિષયો કમ્પ્લીટ થતા જશે એમ અહીંયા આપણી પ્રાઇસ છે એ વધતી જશે. તો શરૂ કરીએ આજનો 16મી માર્ચના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોમાં. તાજેતરમાં જર્મન ઓપન 2022માં ભારતના લક્ષ્ય સેન છે, એમણે કયો મેડલ મેળવેલો? તો જર્મન ઓપન 2022માં જે લક્ષ્ય સેન છે એમણે સિલ્વર મેડલ મેળવેલો છે. તો ઓપ્શન બી આપણો આન્સર થાય છે. તો જર્મન ઓપન છે એક પ્રકારની ફૂલ રેકેટની ટુર્નામેન્ટ છે, જેને શટલર કહેવાય, અંગ્રેજીમાં શટલર્સ કહેવાય. તો લક્ષ્ય સેન છે એમણે એમાં સિલ્વર મેડલ મેળવેલો. આમ અંગ્રેજીમાં શટલર નામથી આ રમત ઓળખાય છે. તો કદાચ આવી રીતે પરીક્ષામાં શટલર પણ આપે. ફૂલ રેકેટ મોટે ભાગે ક્યાંય શબ્દ આપણે વાપરતા નથી. જ્યારે પણ ન્યૂઝપેપરની કે એની રીતની વાત આવતી હોય ત્યારે આપણે શટલર એવો જ શબ્દ વાપરતા હોઈએ છીએ, બરાબર. તો શટલરની રમતની અંદર આ શટલરની રમત છે જર્મન ઓપન, અને એમાં લક્ષ્ય સેન છે એ સિલ્વર મેડલ મેળવે છે. અને બાકી આ ટુર્નામેન્ટ છે એમાં ગોલ્ડ કોને મેળવેલો, અથવા તો એવું કહીએ કે આ ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીતેલું પુરુષ સિંગલમાં? તો કુનલાવત વિટ્ટિડસન છે, એમણે આનું ટાઇટલ જીતેલું છે. અને તેઓ કયા દેશના છે? તેઓ થાઈલેન્ડના છે. અને બાકી મહિલા સિંગલમાં હી બિંગ જિયાઓ, એમણે આ ટાઇટલ જીતેલું છે, અને તેઓ કયા દેશના છે? તેઓ ચીનના છે. હી બિંગ જિયાઓ, તો એ ચીનના છે અને આ થાઈલેન્ડના છે. તો બસ કોણે ટાઇટલ જીતેલું એ યાદ રાખો. ને ભારતનું લક્ષ્ય સેનનું ખાસ યાદ રાખજો, એમણે સિલ્વર મેડલ જીતેલું, એટલે કે બીજા ક્રમ પર રહેલા આ સ્પર્ધામાં. ચાલો, એના પછી છે હાલમાં જ છે 75મો બાફતા એવોર્ડ જાહેર થઈ ગયા છે. એમાં બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને આપવામાં આવ્યો છે? તો ધ પાવર ઓફ ડગ છે, આ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ આ 75મા બાફતા એવોર્ડનું આયોજન છે યુકેના લંડનમાં કરવામાં આવેલું છે. અને આનું પૂરું નામ પૂછી શકે બાફતા એવોર્ડનું, બ્રિટિશ એકેડમી ઓફ ફિલ્મ એન્ડ ટેલિવિઝન આર્ટ, આ એનું પૂરું નામ છે. અને બાકી હવે કેટલા તમારે યાદ રાખવાના છે તો એ તમને કહી દો. એક તો બેસ્ટ ફિલ્મનો યાદ રાખજો, ધ પાવર ઓફ ડોગ છે એને બેસ્ટ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે. બેસ્ટ ડાયરેક્ટરનો યાદ રાખજો, જેન કેમ્પિયોન છે એમને મળેલો છે, અને એ પણ પાવર ઓફ ડોગ મૂવી માટે જ મળેલો છે, જેન કેમ્પિયોન. ત્યારબાદ બેસ્ટ એક્ટ્રેસનો જે એવોર્ડ છે એ જોનાસ કેલનને મળેલો છે, અને બેસ્ટ એક્ટરનો જે એવોર્ડ છે એ વિલ સ્મિથને મળેલો છે. તો બંનેના મૂવી પણ યાદ રાખવા હોય તો યાદ રાખી શકો. તો આફ્ટર લવ માટે જોનાસ કેલનને મળેલો છે, અને વિલ સ્મિથને કિંગ રિચર્ડ માટે મળેલો છે. ઓકે, તો આ બેસ્ટ ફિલ્મ, બેસ્ટ ડાયરેક્ટર, એક્ટર અને એક્ટ્રેસ આવી ગયા. આ ઉપરાંત વધારાના જે યાદ રાખવાના છે એ કહું. બેસ્ટ ડોક્યુમેન્ટરી યાદ રાખજો, સમર ઓફ પોલ, બસ આટલું જ યાદ રાખજો. બેસ્ટ ડોક્યુમેન્ટરીનો જે એવોર્ડ છે સમર ઓફ પોલને મળેલો છે. બેસ્ટ એનિમેટેડ ફિલ્મનો પુરસ્કાર મળેલો છે એન્કાન્ટોને. એન્કાન્ટો
એ બેસ્ટ એનિમેટેડ ફિલ્મનો પુરસ્કાર મેળવે છે. બેસ્ટ શોર્ટ ફિલ્મ છે, બરાબર, તો એનો પુરસ્કાર મળેલો છે ડુ નોટ ફીડ ધ પિજન્સ. ડુ નોટ ફીડ ધ પિજન્સ. અને લાસ્ટ છે બેસ્ટ શોર્ટ ફિલ્મ, એ મળેલો છે ધ બ્લેક કોપને. ધ બ્લેક કોપ. તો બસ આટલું આમાંથી યાદ રાખવાનું છે, બીજું વધારાનું કશું યાદ રાખવાનું નથી, બરાબર. અને જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે ને, એ લોકો ખાલી અહીંયા પહેલી સ્લાઇડ યાદ રાખે તો પણ ચાલશે, બાકીનું વધારાનું કશું યાદ રાખવાની જરૂર નથી, બરાબર, કેમ કે એટલું બધું ડીપમાં એમાં નહીં આવે કોન્સ્ટેબલમાં ને એમાં. તાજેતરમાં 2022ના ફિફા કપનું આયોજન કયા દેશમાં કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી? 2022નો જે ફિફા કપ છે એનું આયોજન કતારમાં કરવામાં આવેલું છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 2022નો જે ફિફા કપ છે એનું આયોજન કતાર ખાતે કરવામાં આવેલું છે, અને આ વખતે 22મું સંસ્કરણ છે ફિફા કપનું. કેટલામું સંસ્કરણ છે? તો કે 22મું સંસ્કરણ છે. અને આનું આયોજન ક્યારે થવાનું? 21 નવેમ્બરથી 18 ડિસેમ્બર દરમિયાન થશે, એટલે હજી તો ઘણી વાર છે. અને બાકી ફિફાના સંદર્ભમાં ફિફાનું પૂરું નામ યાદ રાખજો, ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ફૂટબોલ એસોસિએશન. આ ફિફાનું પૂરું નામ છે. સ્થાપના 1904માં થયેલી છે, અને એનું મુખ્ય મથક છે એ આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના ઝુરિચમાં, બરાબર. આટલા પોઈન્ટ આમાંથી આપણે ખાસ યાદ રાખીશું. ચાલો, એના પછી છે ફેબ્રુઆરી 2022 માટે પુરુષો માટેનો જે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથનો પુરસ્કાર છે એ કોને મળેલો છે? પુરુષો માટેનો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથનો જે પુરસ્કાર મળેલો છે એ શ્રેયસ અય્યરને મળેલો છે, તો ઓપ્શન સી આપણો આન્સર થાય. ઓપ્શન સી શ્રેયસ અય્યર છે એમને. અહીંયા તમે જોઈ શકો છો ઇમેજમાં, ભારતના ખેલાડી છે શ્રેયસ અય્યર. ફેબ્રુઆરી 2022 માટેનો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર એમને મળેલો છે. આ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કારની શરૂઆત થઈ હતી જાન્યુઆરી 2021માં. જાન્યુઆરી 2021માં સૌથી પહેલો જાહેર થયો એ મળેલો હતો ઋષભ પંતને. તો સૌથી પહેલો પુરુષ ખેલાડી પૂછે તો ઋષભ પંત એ ભારતના, અને સૌથી પહેલા મહિલા ખેલાડી પૂછે કે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ સૌથી પહેલો કોને મળેલો છે, તો એમાં મહિલાનું પૂછે તો શુભનીમ ઇસ્માઇલ એ સાઉથ આફ્રિકાના છે, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. બાકી મહિલાઓ માટે આ પુરસ્કાર પણ મતલબ પુરુષોમાં તો વાત થઈ ગઈ, શ્રેયસ અય્યરને મળેલો છે આ પુરસ્કાર. અને મહિલાઓમાં મળેલો છે ન્યુઝીલેન્ડના ખેલાડી છે એમેલિયા કેર. એમેલિયા કેરને મળેલો છે, તેઓ ન્યુઝીલેન્ડના છે. તો આટલું આમાંથી યાદ રાખવાનું. હાલમાં જ છે રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? રાષ્ટ્રીય રસીકરણ દિવસ છે એની ઉજવણી છે હાલમાં જ કરવામાં આવેલી હતી, અને આ કરવામાં આવેલી હતી 16મી માર્ચના રોજ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ રાષ્ટ્રીય રસીકરણ દિવસ છે એ 16મી માર્ચ 2022ના રોજ ઉજવવામાં આવેલો. સૌથી પહેલી વખત આ દિવસ છે 1995માં ઉજવાયેલો, અને 1995માં 16 માર્ચે છે ભારત સરકારે પોલિયોને નાબૂદ કરવા માટે પલ્સ પોલિયો પ્રોગ્રામની શરૂઆત કરેલી હતી. તો એ દિવસની યાદમાં આ દિવસને રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. અને બાકી ભારત સરકારે છે ભારતને પોલિયો મુક્ત ક્યારે જાહેર કરેલું એવું પૂછે તો 2014માં. 2014માં છે આપણે ભારત છે એને પોલિયો મુક્ત જાહેર કરી દીધું. અને બાકી અહીંયા વર્લ્ડ વેક્સિનેશન વીક પૂછે તમને ક્યારેક પરીક્ષાની અંદર, તો એ યાદ રાખજો. એપ્રિલ મહિનાનું જે અંતિમ અઠવાડિયું હોય એને વર્લ્ડ વેક્સિનેશન વીક તરીકે ઉજવાય છે. તો આ બધી જ માહિતી છે આપણે યાદ રાખવાની. ચાલો, એના પછી હવે ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર રિવર એની 2022 માટેની થીમ જણાવો. તો ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર રિવર છે એની 2022 માટેની થીમ છે ધ ઇમ્પોર્ટન્સ ઓફ રિવર ફોર બાયોડાયવર્સિટી. ધ ઇમ્પોર્ટન્સ ઓફ રિવર ફોર બાયોડાયવર્સિટી 2022 માટેની થીમ છે. હાલમાં જ ઓઇલ ઇન્ડિયા લિમિટેડના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર પણ બનેલું. તો નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બનેલા છે રણજીત રથ. રણજીત રથ છે નવા મેનેજિંગ ડાયરેક્ટર અને ચેરમેન બન્યા છે.
એર ઇન્ડિયાના નવા ચેરમેન કોણ બન્યું છે? આ બે અગત્યની સંસ્થાઓ છે અને એના યાદ રાખજો. ખાસ કરીને હું ફોકસ કરું છું અહીંયા તમને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે પરીક્ષાની દ્રષ્ટિએ. ઓઇલ ઇન્ડિયા લિમિટેડ અને એર ઇન્ડિયા બંનેના નવા ચેરમેન યાદ રાખજો. ઓઇલ ઇન્ડિયાના તો રણજીત રથ છે અને એર ઇન્ડિયાના છે એન ચંદ્રશેખરન. આ પણ નવા જ બન્યા છે એટલે આ યાદ રાખીશું. હાલમાં જ છે જાહેર થયેલા ફોર્ચ્યુન ઇન્ડિયા ધ નેક્સ્ટ 500 ની યાદીની અંદર છે ભારતની રેલટેલ એ કેટલામાં ક્રમે છે? આ રેલવે મંત્રાલય અંતર્ગત આવે છે રેલટેલ અને એ 124માં ક્રમ ઉપર છે. અને આ રિપોર્ટની 8મી આવૃત્તિ છે તો એ પણ યાદ રાખજો. ફોર્ચ્યુન ઇન્ડિયા ધ નેક્સ્ટ 500 એની 8મી આવૃત્તિ છે. તાજેતરમાં જેન્ડર સંવાદ નામના કાર્યક્રમનું આયોજન છે ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવેલું? તો જેન્ડર સંવાદ નામનો જે કાર્યક્રમ છે એનું આયોજન ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા કરવામાં આવેલું. બરાબર, ગ્રામીણ વિકાસ મંત્રાલય. હાલમાં જ છે ભારતે કયા દેશને $1 બિલિયન લાઇન ઓફ ક્રેડિટ આપી છે? $1 બિલિયન લાઇન ઓફ ક્રેડિટ આપણે ભારતે આપી છે શ્રીલંકાને. તો આ ખાસ યાદ રાખજો, $1 બિલિયન લાઇન ઓફ ક્રેડિટ આપી છે. આ લાઇન ઓફ ક્રેડિટ એટલે શું? ઘણા લોકો નવા હોય તો એમને કદાચ પ્રશ્ન થાય. એક પ્રકારની લોન જેવું સમજી લો કે આપણે જેમ કે બેંક પાસેથી લોન લઈએ એમ અહીંયા દેશો એકબીજાને જે લોન આપે એને કહેવાય લાઇન ઓફ ક્રેડિટ. તો આ સરળ ભાષામાં તમને સમજાવું છું લાઇન ઓફ ક્રેડિટનો મિનિંગ. તાજેતરમાં મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત છે ભારતનું કયું રાજ્ય છે જેણે સર્વશ્રેષ્ઠ રસીકરણ કરેલું અથવા તો સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરેલું છે? મિશન ઇન્દ્રધનુષમાં સૌથી સારું પ્રદર્શન કરેલું હોય તો ઓડિશા રાજ્યએ કરેલું છે. ઓડિશા રાજ્યના મુખ્યમંત્રી નવીન પટનાયક છે, રાજ્યપાલ ગણેશી લાલ છે. તો બસ એટલું આમાંથી યાદ રાખવાનું છે. તો વિડીયો આજના એ સમાપ્ત થાય છે. આ હતા 16મી માર્ચના અગત્યના કરંટ અફેર. મળશો આવતીકાલે 17મી માર્ચના કરંટ અફેરમાં. આ ઉપરાંત તમારે આપણો કોર્સ પરચેસ કરવો હોય તો પણ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળી જશે. ₹599 પ્રાઇસ છે અને આ પ્રાઇસ 18 તારીખ સુધી વેલિડ છે. તો ગણતરીના 2 દિવસો બાકી છે. જેમને પણ પરચેસ કરવો હોય કરી શકે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.